હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે હું લઈને આવ્યો છું સેમસંગનો માઇક્રોવેવ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં, જેમાં હીટિંગનો પ્રોબ્લેમ હતો. એ અત્યારે મેં સ્ટાર્ટ કર્યું એને તમે જોઈ શકો છો. 1.5 મિનિટ અંદર અમે મૂકી છે સેટ કરીને પાણી ગરમ કરવા માટે. જે તમે જોઈ શકો છો હીટિંગ પ્રોબ્લેમ હતો આમાં. સેમસંગ માઇક્રોવેવમાં હીટિંગ પ્રોબ્લેમ હતો, જે અમે સોલ્વ કર્યા બાદ આ વિડીયો ઉતારેલો છે, તમે જોઈ શકો છો. જનરલી અમે માઇક્રોવેવનું કામ ઘરે જઈને જ કરતા હોઈએ છીએ, પરંતુ આ જે કસ્ટમર છે એ થોડા 50 કિલોમીટર દૂરથી આવેલા છે, કપડવંજ સાઈડથી. તે ડાયરેક્ટ માઇક્રોવેવ દુકાને જ લઈને આવ્યા હતા, એટલે અમે એની દુકાને સર્વિસ કરી અને એનો પ્રોબ્લેમ સોલ્વ કર્યો છે, જે તમે જોઈ શકો છો. વિડીયો પ્રમાણે જોઈ શકો છો તમે કે આમાં અમે પાણી ગરમ કરવા મૂક્યું હતું, જે હવે 7થી 6 સેકન્ડમાં અમે એનું સાયકલ એન્ડ થશે, એટલે હું તમને બતાવું કે પાણી ગરમ થયું છે. જે તમે જોઈ શકો છો, અંદરથી આ ટબ બહાર કાઢું છું હું, અને એમાંથી વરાળ બહાર આવી રહી છે પાણીમાંથી. જે તમે જોઈ શકો છો વિડીયોમાં કે પાણી ગરમ થઈ ગયું છે, એટલે આપણું આ જે માઇક્રોવેવ રિપેર કર્યું હીટિંગ પ્રોબ્લેમ એ સોલ્વ થઈ ગયો છે. સેમસંગ કંપનીનો માઇક્રોવેવ છે.